અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે રાજ્યસભાના સાંસદ મધુસૂદન મિસ્ત્રીની ઉપસ્થિતિમાં કોંગ્રેસ વિસ્તૃત કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે રાજ્યસભાના સાંસદ મધુસૂદન મિસ્ત્રી કોંગ્રેસના વિસ્તૃત કારોબારી મીટિંગમાં હાજર રહ્યા હતા, જેમણે કર્ણાટકમાં ઉભી થયેલી પરિસ્થિતિ અંગે નિવેદન આપ્યું હતું. ધારાસભ્યોને ખરીદવામાં ભાજપ હંમેશા પ્રખ્યાત રહે છે. અનેક રાજ્યમાં ભાજપ પાસે ઓછી બેઠક હોવા છતાં બહુમતી હાંસલ કરી ગઠબંધનથી સરકાર બનાવી છે. ભારતીય જનતા પાર્ટી આ માટે પ્રખ્યાત છે કર્ણાટકની અંદર. યેદુરપ્પા જ્યારે મુખ્યમંત્રી હતા તે વખતે તેમણે ઓપરેશન કમલા નામનું શરૂ કરેલું. ઓપરેશન કમલામાં શું હતું કે તમે એક ધારાસભ્ય હોય કોંગ્રેસના, એની પાસેથી રાજીનામું અપાવે, એને ખર્ચના પૈસા આપે, પછી રાજીનામું અપાયા પછી એને જ ટિકિટ આપવાની, એને જ ચૂંટણીનો ખર્ચ પણ ભાજપ આપે અને એને પોતાની મિનિસ્ટ્રીમાં મિનિસ્ટર પણ બનાવે. આવી સિસ્ટમ એ લોકોએ અપનાવેલી. એટલે કર્ણાટકની અંદર અત્યારે જેને અંગ્રેજીમાં આ બધા હોર્સ ટ્રેડિંગ કહો છો, એમ ખરીદ પરોશની જે નીતિ છે અથવા એ જે પ્રવૃત્તિ છે એ ફૂલ સ્વિંગમાં હશે એવું મારા મનમાં, એ માટે મારા મનમાં કોઈ શંકા છે જ નહીં. કારણ કે હું 2013ની ચૂંટણી પહેલાં કર્ણાટકમાં પ્રભારી હતો અને મારી વખતે જ 2013ની અંદર એ પહેલાં જે છે સરકાર ત્યાં બની હતી, એટલે મને ખબર છે કે 2013માં બની હતી એટલે મને ખબર છે કે શું ત્યાં પરિસ્થિતિ હશે. ત્યારે કર્ણાટકમાં કોંગ્રેસ અને જેડીએસ બહુમત પર છે ત્યારે સત્તા પર આવવા હક ધરાવે છે. તેમજ 2013માં કર્ણાટકમાં ચૂંટણીના પ્રભારી તરીકે મધુસૂદન મિસ્ત્રીએ કામગીરી કરી કોંગ્રેસને ચૂંટણી જીતાડી સત્તા બેસાડી હતી. સંજય શર્મા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ અરવલ્લી.